हाय फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल। आज हूँ गुजराती में बात करवानी छूँ। तो फ्रेंड्स, आज अमे बनावीए छे बाजरीनो रोटलो, जे अमने अमारा घर में बधाने बहु भावे छे। अने आज तमे ना जो अमारो प्रीवियस विडियो, तो आज अमे मेथीनुं शाक कर्युं हतुं अने एना साथे अमे बाजरीना रोटला कर्या छे। तो चलो जोईए आज मम्मी केम बनावे छे। तो फ्रेंड्स, अहींया मम्मीए एक वाडकी जे छे ए लोट चारी लीधो हतो અને એક સાઈડમાં કલાડું પણ મમ્મીએ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં હવે નાખે છે મારી મમ્મી જસ્ટ હાફ ટેબલ સ્પૂન જેવું મીઠું અને હવે એને આપણે બહુ જ સારી રીતે ધીરે ધીરે પાણીથી નાખીને બહુ સરસ રીતે મસળવાનું છે, કેમ કે આ જે લોટ હોય એને જેટલું તમે મસળીને કરશો એટલું જ સરસ અને મસ્ત રોટલો થશે। તો એને આપણે ધીરે ધીરે થોડું થોડું પાણી લઈને હાથેથી બહુ સરસ રીતે મસળવાનું છે, જેમ તમે જોઈ શકો છો મારા મમ્મી કરે છે। તો આપણે એને જેટલું મસળીએ ને એટલો સરસ રોટલો ફૂલે પણ છે અને સારો પણ થાય છે। તો બસ આવી રીતે આપણે એને સરસ રીતે મસળી લેવાનો છે અને એનું જે એક આખું મોટું તમે જોઈ શકો લોયું બન્યું છે, એ લોયાથી આપણે સરસ મજાનો રોટલો તૈયાર કરીશું। તો રોટલો બનાવો એમ તો બહુ ડિફિકલ્ટ લાગે છે, સાચું કહું મારાથી તો નથી બનતો, પણ મારી મમ્મી જ્યારે બનાવે તો હંમેશા એમના પાસે ઊભી રહું છું। તો તમે જોઈ શકો છો આવી રીતે મારી મમ્મીએ લોયું તૈયાર કરીને હવે ધીરે ધીરે પાણી સાથે લઈને એને ગોળ શેપ આપી રહ્યા છે, જે મારાથી તો બિલકુલ નથી થતું। મેં બહુ ટ્રાય કર્યો છે પણ મારાથી નથી થતું ભાઈ। એટલે ફ્રેન્ડ્સ, તમે કેમ બનાવો છો તમે પણ કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવો મને। અગર એની બીજી કોઈ ટ્રીક હોય તો હું પણ ટ્રાય કરીશ નેક્સ્ટ ટાઈમ। તો તમે જોઈ શકો છો કે આવી રીતે મારી મમ્મીએ સરસ ફટાફટ હાથેથી થેપીને હવે એ કલાડું જે ગરમ થઈ ગયું હતું એમાં મારી મમ્મીએ નાખી દીધું છે અને ગેસ પણ એકદમ મીડિયમ ટુ ફૂલ જ રાખ્યો છે અને હવે એને સરસ રીતે એક સાઈડ થવા દેવાનું છે। એના પછી મારી મમ્મી એને ધીરે રહીને પલટશે। પણ હા, હવે તમે જોઈ શકો છો કે થોડી વાર થઈ ગઈ છે, એટલીસ્ટ 4 મિનિટ 5 મિનિટ થયા પછી હવે આવી રીતે મારી મમ્મીએ એક તાવેતાથી કરીને પલટી દીધું છે। હવે સરસ રીતે બસ એની બીજા સાઈડથી પણ આપણે શેકાવા દેવાનું છે અને ગેસ પણ આપણો ઓલમોસ્ટ મીડિયમ ટુ ફૂલમાં જ રાખ્યો હતો અને બસ હવે એને એક સાઈડથી કાઢીને મારી મમ્મીએ સીધો એને ગેસ પર જ શેકી નાખ્યો છે। આપણે ચાહો તો એમાં ગલાડામાં પણ કરી શકો, પણ ગેસ પર આવી રીતે કરીએ તો થોડું જલ્દી થઈ જાય છે, એટલે એ વધારે સરસ અને જલ્દી બની જાય છે। તો જરૂરથી તમે આ રોટલો પણ ટ્રાય કરો અને મને પણ બતાવો। અગર એની કોઈ બીજી ટ્રીક હોય તો હું પણ જરૂર ટ્રાય કરીશ કેવી રીતે બનાવો। એટલે આજે બહુ જ મજા આવી। અમે મેથીનું શાક કર્યું હતું અને એના સાથે અમારા ઘરમાં બાજરીનો રોટલો બહુ જ ગમે છે બધાને ખાવો। એટલે ફ્રેન્ડ્સ, અગર જો તમને આ ગમ્યું હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને થેન્ક યુ ફોર વોચિંગ અને તમારું ધ્યાન રાખો ફ્રેન્ડ્સ। થેન્ક યુ।